Okay, in this lecture we will study about operator and expression in C programming. This lectures is very important, so please keep attention. Okay, so there are different 8 types of operator in C: arithmetic operator, relational operator, logical operator, assignment operator, increment and decrement operator, कंडीशनल ऑपरेटर, बीटवाइज ऑपरेटर एंड स्पेशल ऑपरेटर। आ बधा जो ऑपरेटर नो प्रोग्रामिंग में खूब ज महत्व छे। हवे आपणे एक वन बाय वन स्टडी करिए। एरिथमेटिक ऑपरेटर, एरिथमेटिक ऑपरेशन करवा माटे एरिथमेटिक ऑपरेटर यूज थाय छे। टेबल नी अंदर एरिथमेटिक ऑपरेटर अने सामे नु मीनिंग वर्क समझावेलू छे, जेम के एडिशन छे, सबस्ट्रेक्शन छे, मल्टीप्लिकेशन छे, डिविजन छे, मॉड्यूलर डिविजन छे। आ एरिथमेटिक ऑपरेटर वर्क करवा माटे बे वेरिएबल अथवा बे थी वधारे वेरिएबल पर ऑपरेट करी शकाय। जेम के अहींया ए अने बी नामना बे वेरिएबल पर आ एरिथमेटिक ऑपरेटर केवी रीते यूज करवाना ए समजावेल छे। आ ऑपरेटर ने ए माइनस बी, तो ए माइनस बी थवाथी जे रिजल्ट हशे आपणे कोई थर्ड वेरिएबल ने असाइन करी शकीए छीए। मॉड्यूलो, आ जे ए अने बी छे एने ऑपरेन्ट्स कहेવામાં આવે છે। મોડ્યુલો ડિવિઝન ઓપરેટર જે છે એ રીમાઇન્ડર આપે છે અને એ ફ્લોટિંગ પોઈન્ટ નંબર પર યુઝ થતો નથી, યાદ રાખવાનું છે। એન્ડ સી ડઝ નોટ હેવ એન ઓપરેટર ફોર એક્સપોનેન્શિયલ, એક્સપોનેન્શિયલ માટે કોઈ ઓપરેટર નથી। અહીંયા એક એક્ઝામ્પલ લીધેલું છે। એ ઓપરેટની અંદર 14 વેલ્યુ અને બી ઓપરેટિંગની અંદર 4 વેલ્યુ લીધી છે, તો અહીંયા આપણે યુઝ્યુઅલી સમજી શકીએ છીએ અહીંયા વેલ્યુ આપીને 14 માઇનસ 4 10, 14 પ્લસ 4 18, 14 મલ્ટીપ્લિકેશન 4 56, 14 डिविजन 4 इट विल बी 3 एंड मॉड्यूलस एज आई टोल्ड इट इज रिमाइंडर ऑफ डिविजन। तो आ रिमाइंडर आपे छे, आप टका नथी याद राखजो, परसेंटेज नथी, मॉड्यूलो ऑपरेटर गिव्स अ रिमाइंडर। ओके, इंटेजर ऑपरेशन नी अंदर इफ बोथ ऑपरेंड आर ऑफ द सेम साइन द रिजल्ट इज ट्रंकेटेड टुवर्ड द जीरो। ओके, इफ वन ऑफ देम इज नेगेटिव द डायरेक्शन ऑफ ट्रंकेशन इज इम्प्लिमेंटेड डिपेंडेंट। मतलब के बंने ऑपरेंड ने सेम साइन होय तो रिजल्ट जीरो तरफ जाय छे। बट माइनस 6/7 मे बी 0 और 1 ए मशीन पर डिपेन्ड करे छे। अने मॉड्यूलो डिविजन अंदर साइन हमेशा फर्स्ट ऑपरेंड होय एनु साइन छे। तमे जो अहींया फर्स्ट ऑपरेंड माइनस 14 छे तो माइनस 2 आंसर, माइनस 14 छे तो माइनस 2 आंसर, प्लस छे तो प्लस। तो मॉड्यूलो डिविजन अंदर द रिजल्ट साइन ऑफ रिजल्ट इज ऑलवेज द साइन ऑफ फर्स्ट ऑपरेंड, दैट यू हैव टू रिमेम्बर। ओके, नाउ वन ऑफ द वेरी इंटरेस्टिंग ऑपरेटर इज रिलेशनल ऑपरेटर, के जे आपणे डिसीजन मेकिंग अंदर यूज करवाना छीए। लेट अस अंडरस्टेन्ड लेस देन, इज लेस देन द मीनिंग इज लेस देन एंड इक्वल टू, इज ग्रेटर देन इक्वल टू, इज इक्वल टू, इज नॉट इक्वल टू। आ ऑपरेटर केवी रीते यूज करी शकाय, तो ऑपरेंड वन वच्चे रिलेशनल ऑपरेटर अने ऑपरेंड टू। अहीं एक एक्जाम्पल आपेलू छे, 4.5 इज लेस देन 10। सो कोईपण ऑपरेंड ने इजीली समझवा माटे आपणे लेफ्ट टू राइट रीड करीशुं। 4.5 इज लेस देन 10 એન્ડ આન્સર તમે યુઝ્યુઅલી મેથેમેટિકલી ઇઝી છે કે 4.5 એ 10 કરતો નાના નથી, આ 4.5 એ 10 કરતા નાના છે એટલે ટ્રુ આન્સર થાય। એન્ડ 4.5 ઇઝ લેસ દેન માઇનસ 10, સો ઇટ ઇઝ ફોલ્સ, બીકોઝ માઇનસ 10, 4.5 ઇઝ ગ્રેટર દેન માઇનસ 10, સો ફોલ્સ। સો આન્સર ટ્રુ અને ફોલ્સમાં આવે છે, એ યાદ રાખવાનું છે। ઓલવેઝ આન્સર વિલ બી કમ ટ્રુ એન્ડ ફોલ્સ, આ કોઈ વેલ્યુ નહીં આપે પણ ટ્રુ અને ફોલ્સ આન્સર આપશે, અને આના આધારે આપણે આગળ પ્રોગ્રામિંગ કરીશું। અહીંયા રિલેશનલ ઓપરેટર ના કોમ્પ્લિમેન્ટ છે, જેમ કે ગ્રેટર દેન ઓપરેટર છે એનો કોમ્પ્લિમેન્ટ થાય લેસ દેન ઇક્વલ ટુ। જો તમે કોઈ જગ્યાએ ગ્રેટર દેન ચેક કરો છો એની જગ્યાએ તમે લેસ દેન ઇક્વલ ટુ ચેક કરો તો એ સેમ વસ્તુ છે। એ જ રીતે લેસ દેન ચેક કરો છો એની જગ્યાએ તમે ગ્રેટર દેન એન્ડ ઇક્વલ ટુ ચેક કરો તો એ સેમ છે। સોરી, ધીઝ આર ધ કોમ્પ્લિમેન્ટ, વિરોધી છે, જસ્ટ ઇટ ઇઝ કોમ્પ્લિમેન્ટ, મતલબ વિરોધી ઊંધા છે। ઇઝ ઇક્વલ ટુ નું કોમ્પ્લિમેન્ટ છે ઇઝ નોટ ઇક્વલ ટુ। ઓકે, અહીંયા સિમ્પ્લિફાઈડ આપેલું છે, એક્સ લેસ દેન વાય અને આગળ લખ્યું છે નોટ, તો એક્સ લેસ દેન વાય ઊંધો થઈ જાય તો તમે કહી શકો એક્સ ગ્રેટર દેન ઇઝ ઇક્વલ ટુ વાય, તો આને સિમ્પ્લિફાય કરી શકાય છે। કોઈ પણ આગળ સાઇન આ નેગેટિવ આ નોટ છે એ ઓપરેટરને ઇન્વર્ટ કરી નાખે છે। ઓકે, હવે છે લોજિકલ ઓપરેટર। બે કરતા વધારે એક્શન ચેક કરવી હોય
तो आपणे लॉजिकल ऑपरेटर नो यूज करीशुं। एक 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 कंडीशन तो आपणे चेक करवा माटे वच्चे रिलेशनल ऑपरेटर मूकी दईए, पण एक करता वधारे कंडीशन चेक करवी होय त्यारे शुं? तो एक करता वधारे कंडीशन चेक करवी होय त्यारे आपणे लॉजिकल ऑपरेटर नो यूज करीए छीए। लॉजिकल ऑपरेटर त्रण छे, लॉजिकल एंड, लॉजिकल ओर अने लॉजिकल नॉट। ओके, लॉजिकल नॉट, लॉजिकल एंड ऑपरेशन छे एनुं अहींया ट्रूथ टेबल आपेलुं छे बे वेल्यू माटे, नन झीरो नन झीरो, मतलब कि कोईपण अपने खबर है कि कोईपण कंडीशन आंसर ट्रू और फॉल्स आवशे। ट्रू ने नन झीरो कहे छे अने फॉल्स ने झीरो कहे छे। तो ऑपरेशन वन और ऑपरेशन टू बंने ऑपरेशन वच्चे जो लॉजिकल वेल्यू अप्लाय करवामां आवे तो अहींया शुं थाय छे? तो तमे जोई शको छो कि ऑपरेटर वन लॉजिकल एंड ऑपरेटर टू जो बंने कंडीशन साची हशे, नन झीरो हशे, तो ज तमने ए नन झीरो आंसर आपशे। ए सिवायनी कोईपण कंडीशन माटे ए फॉल्स आंसर आपसे। जयरे लॉजिकल ओर छे ए कोईपण एक कंडीशन नन झीरो हशे, ट्रू हशे, तो ट्रू आंसर आपसे, वन आपसे। केम के अहींया बंने ट्रू छे तो ट्रू आपे छे, अहींया आ ट्रू छे अने आ फॉल्स छे तो तो पण ट्रू आपे छे, आ फॉल्स छे ने आ ट्रू छे तो पण ट्रू आपे छे, पण बंने फॉल्स हशे तो ज ए फॉल्स आपसे। तो आ तमारे समझवानुं छे। पण तमारे कोईपण एक कोईपण मल्टीपल कंडीशन में जो बधी ज कंडीशन साची होय अने एक्शन करावानुं होय तो बधी कंडीशन वच्चे लॉजिकल लाइन वापरवानुं, अने कोईपण एक कंडीशन साची होय अने काम करावानुं होय तो लॉजिकल ओर वापरवानुं। जेम के अहींया लख्युं छे इफ एज इज ग्रेटर देन 50 एंड सैलरी लेस देन 1000, तो आ बंने कंडीशन साची हशे तो ज एक्शन थशे। एज 55 करता वधारे होवी जोईए अने सैलरी 1000 करता ओछी होवी जोईए। एनी सामे अहींया तमे जुओ नंबर क्या तो लेस देन 0 होय अथवा ग्रेटर देन 100 होय, आ बेमांथी कोई एक कंडीशन साची होय तो काम थशे। तो आ रीते लॉजिकल ऑपरेटर काम करे छे। कोईपण कोईपण रिलेशन कोईपण एक्सप्रेशन ने इन्वर्ट करी देवू होय तो लॉजिकल नॉट लगाई देवामां आवे छे। लॉजिकल नॉट छे ए इन्वर्ट कर दे छे ट्रू नू फॉल्स अने फॉल्स नू ट्रू। ओके, हवे आपणे जोईशुं इन्क्रीमेंट एंड डिक्रीमेंट ऑपरेटर। कोईपण ऑपरेन्ड मतलब वेरिएबल जे होय एने ऑपरेन्ड, ए ऑपरेन्डनी वेल्यूमां एक वधारो करवा माटे अथवा एक वेल्यू घटाड़ो करवा माटे आ इन्क्रीमेंट एंड डिक्रीमेंट ऑपरेटर वपराय छे। एनुं छे प्लस प्लस अने माइनस माइनस। तो प्लस प्लस ऑपरेटर एक ऑपरेन्डनी अंदर एक उमेरे छे, ज्यारे माइनस माइनस ए एक बाद करे छे। प्लस प्लस एम अने एम प्लस प्लस बंने नुं काम सरखुं छे, पण જ્યારે એનો યુઝ કરીને વેલ્યુ કેવી રીતે એસાઇન કરવામાં આવે છે ત્યારે એ ચેન્જ થઈ જાય છે। પ્લસ પ્લસ એમ એ એમને પહેલાં ઇન્ક્રીમેન્ટ કરે છે, એમને ઇન્ક્રીમેન્ટ કરે છે। જ્યારે જો કોઈ વાય ઇઝ ઇક્વલ ટુ એમ પ્લસ પ્લસ લખ્યું હોય તો વાયને પહેલાં એમની વેલ્યુ એસાઇન થશે અને પછી વાય ઇન્ક્રીમેન્ટ થશે। તો ધીઝ આર પ્રેફિક્સ અને ધીઝ આર પોસ્ટફિક્સ ઓપરેટર। અને આ આપણા ઇન્ક્રીમેન્ટ અને ડિક્રીમેન્ટ સ્ટેટમેન્ટને આપણે જનરલી વાઇલ અને ફોર લૂપની યુઝ કરીશું, જે આપણે લૂપિંગ કરવાનું હોય છે આપણે કન્ડિશન ના આધારે। અહીંયા પ્લસ એમ પ્લસ પ્લસ એમને એમ પ્લસ પ્લસ નું સમજાવ્યું છે એક પ્રીફિક્સ અને પોસ્ટફિક્સ એક્ઝામ્પલથી। અહીંયા એમની વેલ્યુ 5 લીધી છે અને પ્લસ પ્લસ એમ ઇઝ એસાઇન અ વેલ્યુ વાય, તો શું થાય? તો પ્લસ પ્લસ એમ મીન્સ એમ ઇઝ ઓલ્સો ઇન્ક્રીમેન્ટેડ, સો એમ અને વાય એન એસાઇન ટુ વાય બીકોઝ વેર ઇઝ અ પ્રીફિક્સ, તો એમ અને વાય બંને 6 હશે। પણ જો માની લો કે એમ ઇઝ ઇક્વલ ટુ 5 લઈએ અને વાય એમ પ્લસ પ્લસ કરીએ તો વાય ને પહેલા એમ ની વેલ્યુ મળી જશે, એટલે વાય વિલ બી 5 એન્ડ એમ તો ઇન્ક્રીમેન્ટ થશે એટલે એમ વુડ બી 6। તો એ પ્રીફિક્સ ઓપરેટર શું કરે છે? પહેલા આ પ્રીફિક્સ ઓપરેટર પહેલા ઓપરેન્ડ ની અંદર 1 એડ કરે છે અને પછી રિઝલ્ટ ને એસાઇન કરે છે એના વેરિયેબલ ને લેફ્ટ સાઈડ। જ્યારે પોસ્ટફિક્સ ઓપરેટર છે, આ પોસ્ટફિક્સ ઓપરેટર છે એમ પ્લસ પ્લસ, તો ઓપરેન્ડ પછી લગાડવામાં આવે અને પોસ્ટફિક્સ ઓપરેટર કહે છે। એ પોસ્ટફિક્સ ઓપરેટર પહેલા વેલ્યુ એની ડાબી સાઈડના વેરિયેબલને એસાઇન કરે છે અને પછી ઇન્ક્રીમેન્ટ કરે છે। તો આ આપણે વસ્તુ ધ્યાન રાખવાની રહી કે આ કેવી રીતે વર્ક કરે છે, તો પોસ્ટફિક્સ અને પ્રીફિક્સ ક્યાં યુઝ કરવો એ। અહીંયા એક સ્ટેટમેન્ટમાં તમે જુઓ એ બ્રેકેટમાં આઈ પ્લસ પ્લસ છે, જે આ એરેનું એક્ઝામ્પલ આપેલું છે। આનો મતલબ એવું જ થાય કે આઈ ની વેલ્યુ પ્લસ 1 થશે, આઈ પ્લસ પ્લસ। સો વી હેવ ટુ રિમેમ્બર ધીસ પોસ્ટફિક્સ એન્ડ પ્રીફિક્સ ઓપરેટર રૂલ, અધરવાઇઝ અવર પ્રોગ્રામિંગ વિલ બી રોંગ। ઓકે, કન્ડિશનલ ઓપરેટર ને આપણે સમજીશું। કન્ડિશનલ ઓપરેટર એ ટર્નરી ઓપરેટર કહે છે, જે છે
क्वेश्चन मार्क अने कॉलन केवी रीते जाय छे। पहेलू एक एक्सप्रेशन तमारे जे होय चेक करवानुं, पछी परसेंटेज साइन, पछी एक्सप्रेशन टू, पछी कॉलन अने एक्सप्रेशन थ्री। आ त्रणे त्रण एक्सप्रेशन छे। हवे ऑपरेटर केवी रीते काम करे छे? एक्सप्रेशन वन हमेशा इवेल्युएट थशे, एनी वेल्यू का तो ट्रू होय का तो फॉल्स होय। એ કોઈ કન્ડિશન બી હોઈ શકે, કોઈ વેલ્યુ બી હોઈ શકે। વેલ્યુ ઝીરો હોય તો ફોલ્સ કહેવાય, એ સિવાયની વેલ્યુ હોય તો ટ્રુ કહેવાય। અને કન્ડિશન તો આપણે જાણીએ છીએ, કોઈ પણ રિલેશનલ ઓપરેટરને યુઝ કરીને આપણે કન્ડિશન આપી શકીએ। જો એક્સપ્રેશન વન ટ્રુ થાય તો એક્સપ્રેશન ટ્રુ ઇવેલ્યુએટ થશે, અને જો એક્સપ્રેશન વન ફોલ્સ હોય તો એક્સપ્રેશન થ્રી ઇવેલ્યુએટ થશે। ઇવેલ્યુએટ થશે, માની લો કે અહીંયા કોઈ કન્ડિશન મૂકીને અહીંયા તમે પ્રિન્ટ સ્ટેટમેન્ટ અલગ અલગ આપ્યા છે, તો આ ટ્રુ હશે તો અહીંયા જે પ્રિન્ટ સ્ટેટમેન્ટ હશે એ રન થશે, અને આ ફોલ્સ હશે તો એક્સપ્રેશન થ્રીમાં પ્રિન્ટ સ્ટેટમેન્ટ રન થશે। એ સિવાય જો તમે આની વેલ્યુ કોઈને એસાઈન કરી હોય, જેમ કે અહીંયા આપણે એક્ઝામ્પલમાં નીચે આપેલું છે કે એ ગ્રેટર ધેન બી, ધીસ અ કન્ડિશન ક્વેશ્ચન માર્ક એ કોલન બી, તો જો આ કન્ડિશન સાચી હોય તો એક્સ ને એની વેલ્યુ મળશે, અને જો આ કન્ડિશન ખોટી થાય ઇવેલ્યુએટ થવાથી તો એક્સ ને બી ની વેલ્યુ મળશે। આપણે જોઈ શકીએ છીએ કે એની વેલ્યુ 10 છે, બી ની વેલ્યુ 15 છે, તો 10 ઇઝ ગ્રેટર ધેન 15, તો આનો આન્સર ફોલ્સ આવશે, ખોટું, તો એક્સ ને બી ની વેલ્યુ મળશે। બીટ વાઇઝ ઓપરેટર બી છે, બીટ વાઇઝ એન્ડ, બીટ વાઇઝ ઓર, બીટ વાઇઝ એક્સક્લુસિવ ઓર, શિફ્ટ લેફ્ટ, શિફ્ટ રાઇટ। બીટ વાઇઝ ઓપરેટર એ સિંગલ બીટ પર વર્ક કરે છે। સ્પેશિયલ ઓપરેટર સી ની અંદર ત્રણ સ્પેશિયલ ઓપરેટર છે, એક છે કોમા ઓપરેટર, બીજો સાઇઝ ઓફ ઓપરેટર, અને ત્રીજો સિલેક્શન ઓપરેટર। કોમા ઓપરેટરને આપણે સમજીએ, કોમા ઓપરેટર કેન બી યુઝ ટુ લિંક ધ રિલેટેડ એક્સપ્રેશન ટુગેધર, બધા એક્સપ્રેશનને એક સાથે ટુગેધર લિંક કરવા માટે આપણે કોમા ઓપરેટર યુઝ કરીએ છીએ। કોમા લિંક લિસ્ટ ઓફ એક્સપ્રેશન આર ઇવેલ્યુએટેડ લેફ્ટ ટુ રાઇટ, આ લેફ્ટ ટુ રાઇટ ઇવેલ્યુએટ થશે, એન્ડ વેલ્યુ ઓફ ધ રાઇટ મોસ્ટ એક્સપ્રેશન ઇઝ ઇવેલ્યુએટેડ ઇઝ વેલ્યુ ઓફ ધ કમ્બાઈન એક્સપ્રેશન। ઓકે, અહીંયા ફોર એક્ઝામ્પલ વેલ્યુ ઇઝ એસાઈન અ વેલ્યુ, એક્સ ઇઝ 10, કોમા વાય ઇઝ 5, કોમા એક્સ પ્લસ વાય, તો લેફ્ટ સાઈડથી ઇવેલ્યુએટ કરવાનું ચાલુ થશે। એક્સ ને 10 ની વેલ્યુ મળશે, વાય ને 5 વેલ્યુ મળશે, અને 10 પ્લસ 5 થઈ અને જે વેલ્યુ હશે એ વેલ્યુને મળશે। તો આપણે એક જ લાઈનની અંદર કોમા ઓપરેટરનો યુઝ કરી અને બે સરવાળો કેવી રીતે કરો એ જોઈ શકીએ છીએ। આવું ફોર લૂપની અંદર પણ થાય, એન ઇઝ ઇક્વલ ટુ 1, m is equal to 10, n is less than equal to plus plus, m plus plus, m plus plus. So you can use comma operator to combine multiple assignment and multiple increment, it can be possible. So how comma operator can is useful? The size of operator, છે એ size શોધવા માટે use થાય છે। normally એ number of byte returns કરે છે, જે આપણે આગળ વેરિયેબલમાં ભણ્યા હતા કે કોના કેટલા બાઇટ્સ હોય, તમે જે વેરિયેબલની વેલ્યુ એસાઇન કરી છે એની સાઇઝ શું છે એ, તો તમારે જસ્ટ સાઇઝ ઓફ લખી અને વેરિયેબલનું નામ લખી અને એ જે વેલ્યુ હોય તમને કોઈ અનધર વેરિયેબલને એસાઇન કરવાની। તો નોર્મલી યુઝ ટુ ડિટરમાઇન લેન્થ ઓફ એરે અને સ્ટ્રક્ચર, સ્ટ્રક્ચરની અંદર આપણે આગળ એના પછીના લેક્ચરમાં જોઈશું કે સાઇઝ ઓફ ઓપરેટર કેવી રીતે યુઝફુલ છે। ઓકે, અહીંયા અમુક એરિથમેટિક એક્સપ્રેશન બતાવેલા છે, અને હવે જે આપણે ઓપરેટર ભણી ગયા એનો યુઝ કરીને આપણે કેવી રીતે સી ની અંદર એક્સપ્રેશન લખવાનું, તો અહીંયા એલજીબી એક્સપ્રેશન જે આપણે મેથેમેટિકલમાં જાણીએ છીએ, એ ગુણ્યા બી માઇનસ સી, તો ગુણા માટે ગુણાકાર માટે જે સીમાં આપણે ઓપરેટર હોય એ યુઝ કરવાનું, માઇનસ માટે જે ઓપરેટર યુઝ કરવાનું। તો હવે તમારા કોઈપણ મેથેમેટિકલ ઇક્વેશનને તમારે સી પ્રોગ્રામિંગમાં ઇમ્પ્લિમેન્ટ કરવાનું હોય તો સી ની અંદર તમારે જે એરિથમેટિક ઓપરેટર છે એ ઓપરેટરને જ યાદ રાખવાના રહ્યા, અને એ પ્રમાણે જ તમારે એસાઇન કરવાના રહેશે, જેથી તમે કોઈ પણ મેથેમેટિકલ એક્સપ્રેશનને સી ની અંદર ઇમ્પ્લિમેન્ટ કરી શકશો। ઓકે, ઇવેલ્યુએશન ઓફ એક્સપ્રેશન, એક્સપ્રેશન કેવી રીતે ઇવેલ્યુએટ થાય છે? તો એક્સપ્રેશન હંમેશા વેરિયેબલ ઇઝ એસાઇન અ વેલ્યુ ઓફ એક્સપ્રેશન, એક્સપ્રેશન ઇવેલ્યુએટ થાય લેફ્ટ ટુ રાઇટ, અને એક્સપ્રેશન ઇવેલ્યુએટ થાય એની વેલ્યુ વેરિયેબલની એસાઇન થાય છે। જેમ કે અહીંયા એ મલ્ટિપ્લિકેશન બી થશે, એમાંથી સી ની વેલ્યુ સબટ્રેક્ટ થશે, અને એ જે વેલ્યુ હશે એક્સ ને એસાઇન થશે, ડાયરેક્ટ એક્સ ને એ એસાઇન થઈ જશે નહીં, તો આખું એક્સપ્રેશન ઇવેલ્યુએટ થઈ અને એની લેફ્ટ સાઈડના વેરિયેબલની વેલ્યુ એસાઇન થશે। એના માટે આપણે પ્રેસિડન્સ ઓફ ઓપરેટર સમજવા જરૂરી છે। હાઈ પ્રાયોરિટી વાળા ઓપરેટર છે મલ્ટિપ્લિકેશન, પછી ડિવિઝન અને પછી મોડ્યુલસ, અને લો પ્રાયોરિટી વાળા છે પ્લસ અને માઇનસ, અને બેઝિક ઇવેલ્યુએશન હંમેશા લેફ્ટ ટુ રાઇટ થાય છે એ યાદ રાખવાનું છે। તો આપણે આ ટાઈપના એક્ઝામ્પલમાં જ્યારે પણ જતા હોય ત્યારે લેફ્ટ થી રાઇટ
डाबी थी जमणी बाजू इवेल्युएट करवानी कोशिश करवानी अने एमां आपणे हाई प्रायोरिटी वाला पहला इवेल्युएट करवाना अने पछी लो प्रायोरिटी वाला इवेल्युएट करवाना। जेम के एक एक्जाम्पल आपेलू छे ए माइनस बी आमां वेल्यू लीधेली छे इज 9 बी इज 12 सी इज 3 अने अहींया इवेल्युएट करीने बतायुं छे के पहला गुणाकार थाय छे 6 आव्यो एना पछी माइनस थशे एटले 5 आव्यो पछी माइनस थशे पछी प्लस थशे कारण के प्लस अने माइनस सेम छे एटले 11 आव्यो अने 10 आ रीते इवेल्युएशन थशे। इवोल्यूशन रूल्स हमेशा याद रखवा जेवा छे। हम पहला याद रखवानुं के जे कौंसनी अंदर होय पेरेंथाइज सब एक्सप्रेशन होय कौंसनी अंदर एक्सप्रेशन हमेशा इवोल्यूट थशे लेफ्ट थी राइट। कौंस ने पण नेस्टिंग करेलू होय एक कौंसनी अंदर बीजे कौंस करेला होय तो हमेशा अंदरना कौंसथी तमारे इवोल्यूशन करवानुं चालू करवानुं छे। पहला अंदरनो कौंस इवोल्यूट करवानो पछी एना बहारनो कौंस इवोल्यूट करे एना बहारनो ए रीते कौंसने इवोल्यूट करता आवानुं छे। The precedence rule is applied in determining the order of application of operator in evaluating the sub expression. માની લો કે કૌંસની અંદર પણ તમારે પ્લસ અને માઇનસ યુઝ કરેલા હોય તો એમાં પણ તમારે હાઈ પ્રાયોરિટી લો પ્રાયોરિટીનો યુઝ કરી અને તમારે એક્સપ્રેશનને ઇવેલ્યુએટ કરવાના છે એ તમારે ધ્યાન રાખવું જરૂરી છે અને હંમેશા એક્સપ્રેશન એ લેફ્ટ થી રાઇટ ઇવેલ્યુએટ કરવાનું છે પણ પેરેન્થિસ માટે મતલબ કૌંસ માટે તમારે કૌંસને પહેલા ઇવેલ્યુએટ કરવાનો। થેન્ક યુ।